પુરુષોત્તમ મહિનાની વાર્તા કોયલ અને કણવ. એક કોયલ હતી અને કણવ બંને સાથે આંબાની ડાળમાં રહે. રોજ ઝૂલે, આંબા ખાય, વનફળ ખાય અને મજા કરે. આમ એક દિવસ પુરુષોત્તમ મહિનો શરૂ થતા બાઈઓ બહેનો બધી નદીએ નાહવા જાય. કોયલ આ તો જોવે અને એ આંબાની નીચે બ્રાહ્મણ બેસી અને વાર્તા કરે, કાંઠા બોરમાં પૂજે. આમ આ કોયલ જોતા કોયલને તો પુરુષોત્તમ મહિનો રહેવાની ઈચ્છા થઈ કે હાલને આપણે પણ પુરુષોત્તમ મહિનો રહી, વ્રત ઉપવાસ કરીએ તો આપણે બીજો જન્મારો મનુષ્યનો અવતાર મળે. પણ કણવને ક્યાં આવી પડી હતી. તેને તો કહ્યું, મારે તો ઝૂલવું આંબા ડાળ અને મારે ખાવા આંબા. તું તારે રે પુરુષોત્તમ મહિનો, મારે શું, મારે રહેવું નથી. આમ કોયલનું તો કણવ અપમાન કરે છે, હાંસી ઉડાવે છે અને કોયલ તો આખો મહિનો નદીએ નાહી અને રોજ આંબાની ડાળ ઉપર બેસી જાય. આમ પુરુષોત્તમ મહિનો રહે છે અને છેલ્લે પુરુષોત્તમ મહિનો પૂરો થતાં તેને સ્વર્ગના તેડા આવે છે. બીજા જન્મમાં કોયલ રાજકુંવરી બને છે, રાજાને ઘરે અવતાર લે છે. જ્યારે કણવ બકરો બને છે અને બકરાનો અવતાર આવે છે. આમ બકરાનો અવતાર આવતા છતાં કુંવરીને બકરો બહુ ગમે. તે બકરાને રેટો મૂકે નહીં. તે બકરાને ભેગો જ ફેરવે, બકરાને ખવડાવે, પીવડાવે, પોતાના રાજમહેલમાં રાખે. એક દિવસ કુંવરીના તો લગ્ન થયા ધામધૂમથી. બીજા દેશનો કુંવર તેને પરણીને લઈ ગયો. પણ આ રાજકુંવરીને નીંદર આવે નહીં. તેને તો બકરો જોઈએ. એ તો તેના પિતાને કહે છે કે મને મારો બકરો જોશે. બચારો કુંવર પણ કંઈ બોલતો નથી. આ તો કેવો પ્રેમ, પણ હવે શું થાય, કંઈ બોલાય નહીં. કુંવરી તો રાજમહેલમાં બકરાને લઈ આવે છે અને સાથે રાખે છે. બકરાને એક દિવસ વાચા ફૂટે છે. કુંવરીને કુંવર પુરુષોત્તમ મહિનો રહે છે અને બકરાને એક દિવસ વાચા ફૂટે છે કે તું તો સરસ મજાના રાસ રચીલા ખાય પીવે, તારો તો જન્મ સુધરી ગયો અને હું તો બકરો બની ગયો. આ કુંવર સાંભળી જાય છે. એ તો મોટા પંડિતને, વિદ્વાનને બોલાવે છે અને પૂછે છે કે આ શું કહે છે ને આનું કારણ શું છે. ત્યારે પંડિત કહે છે કે આગલા જન્મમાં કોયલ કુંવરી હતી અને આ કણવ હતો. એટલે પુરુષોત્તમ મહિનો રહ્યો નહીં એટલે બકરો થયો, ખાધા ખાત કર્યો અને આ પુરુષોત્તમ મહિનાના પ્રભાવથી રાજકુંવરી બની. આમ બને આને કોઈ બકરાને પુરુષોત્તમ મહિનાનો રહી અને એ ફળ આપે તો બકરાના જ ઓલામાંથી અવતારમાંથી છૂટે. ત્યારે રાજકુંવરી અને રાજકુંવર બંને પુરુષોત્તમ મહિનો રહે છે અને આ બકરાને પાણી આપે છે. બકરો તો છૂટે છે. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા કોયલને ફળ્યા